હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આજે આપણે આ વિડીયો થ્રુ પરફોર્મ કરશું કે આપણે પાયથનનો યુઝ કરીને સ્નોમેન કેવી રીતે ડ્રો કરી શકીએ. સૌથી પહેલાં તો મેં એક કમેન્ટ લઈ લીધી કે સ્નોમેન ડ્રોઈંગ યુઝિંગ પાયથન. ધેન મેં ટર્ટલ જે ગ્રાફિક ડિઝાઇન કરવા માટે યુઝ થાય છે તે મેં લાઇબ્રેરી ઇમ્પોર્ટ કરાવી લીધી. ધેન મેં એનો ઓબ્જેક્ટ બનાવી લીધો t=turtle.turtle. હવે હું સર્કલ માટે એક ફંક્શન બનાવીશ જેનાથી મને સ્નોમેનનું સર્કલ ડ્રો થયેલું જોવા મળશે. ધેન આફ્ટર હું સ્નોમેનની બોડી માટે એક ફંક્શન બનાવીશ. ધેન સ્નોમેનની લેફ્ટ આઈ, રાઈટ આઈ, નોઝ એ બધા માટે હું ફંક્શન બનાવીશ. ધેન આફ્ટર હું એના હાથ માટે ફંક્શન્સ બનાવીશ અને આ બધા ફંક્શનને હું લાસ્ટમાં કોલ કરી લઈશ અને હવે હું આ પ્રોગ્રામને રન કરાવડાવીશ. તો મને સ્નોમેન આપણે કેવી રીતે પાયથનને યુઝ કરીને ડ્રો કરી શકીએ તે મને એઝ એન આઉટપુટમાં જોવા મળશે. તો આ છે પાયથન ટર્ટલ ગ્રાફિક્સ કે જેમાં આપણે એક્સ એક્સિસ અને વાય એક્સિસની ઓરિએન્ટેશન આપીને આપણે આપણું જે પોઈન્ટર છે એ ક્યાં ક્યાં મૂવ કરશે અને આપણને ડ્રોઈંગ કરીને આપશે તે આપણને